જય હિન્દ મિત્રો। તો કેમ છો તમે બધા? તો આજે આપણે આવી ગયા છે એક નવા વિડીયોની અંદર। તો આજે આપણે વાત કરવાના છીએ મ્યુચ્યુઅલ ફંડ એટલે શું અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કઈ રીતે કરી શકાય। તો મ્યુચ્યુઅલ ફંડની અંદર કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડની અંદર ઇન્વેસ્ટ કરવું જોઈએ તેની આપણે આજે વાત કરવાના છીએ। તો હું તમને જણાવી દઉં કે મ્યુચ્યુઅલ ફંડ એટલે શું। તો મ્યુચ્યુઅલ ફંડ એટલે કે એવી સંસ્થા અથવા તો એવી અસેટ મેનેજમેન્ટ કંપની કે જે લોકોના નાણાંનું ભંડોળ ભેગો કરી અને તેને શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરે અને તેમાંથી જે રિટર્ન મેળવે એમાંથી કમિશન અથવા તો એક્સપેન્સ રેશિયો બાદ કરી અને તમને તમારા પૈસા ઇન્વેસ્ટમેન્ટ સહિત પાછા આપે। તો મ્યુચ્યુઅલ ફંડની અંદર ઘણા લોકો મને પ્રશ્ન પૂછતા હોય છે કે મ્યુચ્યુઅલ ફંડની અંદર કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડની અંદર ઇન્વેસ્ટ કરવું જોઈએ અને કઈ રીતે ઇન્વેસ્ટ કરવું જોઈએ। તો હું તમને જણાવી દઉં કે મ્યુચ્યુઅલ ફંડની અંદર તમારે એસઆઈપી થ્રુ ઇન્વેસ્ટમેન્ટ કરવાનો બેસ્ટ ઓપ્શન છે કે તમે દર મહિને કોઈ ચોક્કસ તારીખે કોઈ ચોક્કસ રકમ તમે મ્યુચ્યુઅલ ફંડ સંસ્થાને આપી અને એસઆઈપી થ્રુ ઇન્વેસ્ટ કરી શકો છો। તો એસઆઈપી એટલે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન। તો હવે હું તમને જણાવું કે મ્યુચ્યુઅલ ફંડની અંદર કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ। તો મ્યુચ્યુઅલ ફંડની અંદર જો તમારે ઇક્વિટી ફંડની અંદર ઇન્વેસ્ટ કરવું હોય તો હું તમને બેસ્ટ ઓપ્શન કહીશ કે ઇન્ડેક્સ ફંડની અંદર જ ઇન્વેસ્ટ કરો। તો હું તમને જણાવી દઉં કે ઇન્ડેક્સ ફંડ એટલે શું। તો ઇન્ડેક્સ ફંડ એટલે અમુક કંપનીઓનો ભંડોળ ભેગો કરી અને એક ઇન્ડેક્સ બનાવવામાં આવે તેને ઇન્ડેક્સ ફંડ કહેવાય છે। તો એક્ઝામ્પલ તરીકે ઇન્ડિયન સ્ટોક માર્કેટની અંદર બે ઇન્ડેક્સ જોવા મળે છે, એક છે નિફ્ટી 50 અને છે બીજો છે સનસેક્સ। તો સનસેક્સની અંદર ઇન્ડિયાની ટોપ 30 કંપની એટલે કે ઇન્ડિયાની મોટામાં મોટી 30 કંપનીનો સમાવેશ થાય છે એટલે એને સનસેક્સનો ઇન્ડેક્સ કહેવાય છે। બીજું છે નિફ્ટી 50। તો નિફ્ટી 50ની અંદર ઇન્ડિયાની ટોપ 50 કંપની એટલે કે મોટામાં મોટી 50 કંપનીઓનો સમાવેશ થાય છે। તો હું તમને એ જ જણાવું છું કે ઇન્ડેક્સ ફંડની અંદર ઇન્વેસ્ટ કરો તો તમને મ્યુચ્યુઅલ ફંડ સારું એવું રિટર્ન અને બેસ્ટ ઓપ્શન કહી શકાય તમારા માટે। તો જો તમને શેર માર્કેટનું જાજુ એવું નોલેજ નથી અને જો તમને કોઈ શેર ઉપર સ્ટડી કરતા નથી આવડતું તો ઇન્ડેક્સ ફંડ તમારા માટે બેસ્ટ ઓપ્શન નીવડી શકે છે। તો એના માટે જ હું તમને કહું છું મ્યુચ્યુઅલ ફંડની અંદર જે સંસ્થા ઇન્ડેક્સ ફંડની અંદર એટલે કે નિફ્ટી 50 અથવા તો સનસેક્સની અંદર ઇન્વેસ્ટ કરતી હોય તો તેની અંદર તમે એસઆઈપી થ્રુ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો। તો આવનાર સમયની અંદર આપણું ઇન્ડિયા ખૂબ જ પ્રગતિ કરવાનો છે અને જો તમને ઇન્ડિયા ઉપર ભરોસો હોય કે ઇન્ડિયા ડેવલપ થશે અને આગળ વધવાનો છે તો તમે આ ઇન્વેસ્ટમેન્ટ થ્રુ ઇન્ડેક્સ ફંડની અંદર ઇન્વેસ્ટ કરી અને ખૂબ સારું એવું રિટર્ન જનરેટ કરી શકો છો। તો જો હજી તમારે કોઈ બેઝિક ઇન્ફોર્મેશન અથવા તો કોઈ ક્વેરીઝ હોય, તમારા કોઈ ડાઉટ હોય તો તમે મને પર્સનલી ઇન્સ્ટાગ્રામની અંદર ડીએમ કરી અને પૂછી શકો છો। અને જો તમારે ડીમેટ એકાઉન્ટ ખોલાવવું હોય કે કોઈ પણ વસ્તુની કોઈ ક્વેરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપેલી છે, તેમાંથી તમે જઈ અને ડીમેટ એકાઉન્ટ પણ ખોલાવી શકો છો। તો આવનાર સમયની અંદર હું તમને પાવર ઓફ કમ્પાઉન્ડિંગ શું છે તે હું તમને જણાવીશ અને જો તમે 500 થી 1000 રૂપિયા દર મહિને ઇન્વેસ્ટ કરી અને કરોડો રૂપિયા કમાવા માંગતા હોય તો હું તમને આગલા વિડીયોમાં જણાવીશ। તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં। વી આર વન પ્રાઉડ ટુ બી ઇન્ડિયન। જય હિન્દ।